આજે જ્યારે સમગ્ર વિશ્વ કેન્સર દિવસ મનાવી રહ્યું છે ત્યારે ગાંધીનગર જિલ્લાના રાયપુર ગામના અલ્કેશ પટેલની ગાથા અનેક લોકો માટે આશાનું કેન્દ્ર બની છે। ફેબ્રુઆરી 2025માં મોઢાના કેન્સર જેવી ગંભીર બીમારીનો ભોગ બનેલા અલ્કેશભાઈ માટે સરકારનું આયુષ્માન કાર્ડ સાચા અર્થમાં જીવન રક્ષક સાબિત થયું છે। હું પટેલ અલ્કેશ કુમાર સણાભાઈ રાયપુર ગામનો રહેવાસી તાલુકો જિલ્લો ગાંધીનગર રાયપુર આરોગ્ય મંદિર તરફથી જ્યારે આયુષ્માન કાર્ડની શરૂઆત થઈ ત્યારે તારા મને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવ્યું હતું। જ્યારે 2025 ફેબ્રુઆરીમાં મને કેન્સરની બીમારી લાગી હોવાથી મેં એ કાર્ડનો ઉપયોગ કરીને મારી તમામ સારવાર મફત થઈ હતી। એ બદલ હું રાયપુર ગામના આરોગ્ય મંદિરના કર્મચારીનો આભાર એવા જુદા સુધારો આભાર માનું। હું પટેલ અલ્કેશ કુમાર સણાભાઈ રાયપુર ગામનો રહેવાસી તાલુકો જિલ્લો ગાંધીનગર રાયપુર આરોગ્ય મંદિર તરફથી જ્યારે આયુષ્માન કાર્ડની શરૂઆત થઈ ત્યારે તારા મને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવ્યું હતું। જ્યારે 2025 ફેબ્રુઆરીમાં મને કેન્સરની